गुड मॉर्निंग स्टूडेंट, जय स्वामीनारायण। प्रीवियस लेक्चर की अंदर आपणे सब्जेक्ट ऑटोमोबाइल इलेक्ट्रिकल सीस्टम की अंदर यूनिट नंबर फोर स्टार्टिंग सीस्टम स्टार्ट करी हतु, जेनी अंदर आपणे समझ्या हता फंक्शन ऑफ स्टार्टिंग सीस्टम, नेसेसिटी ऑफ स्टार्टिंग सीस्टम इन व्हीकल, व्हीकल में स्टार्टिंग सीस्टम ने शू जरूरियात छे, व्हीकल में स्टार्टिंग सीस्टम नु शू फंक्शन होय छे, ते आपणे लास्ट लेक्चर नी अंदर स्टूडेंट स्टडी करी चुक्या। हवे स्टूडेंट एक नोटिस तमने आपी दू कि जे प्रेक्टिकल सेशन कॉलेज दरमियान जे चाली रह्यु छे एनी अंदर तमने जे व्हाट्सएप ग्रुपनी अंदर जे पीडीएफ प्रेक्टिकल नी मूकवामां आवी रही छे ते तमारे घरे थी लखीने लईने आववानो छे, नहीं कि अहींया लैब में आईने लखवानी छे, बट ए पीडीएफ माथी तमारे प्रेक्टिकल घरे थी बधाए ज लखीने लईने आववानो छे। फिगर हमेशा ब्लैंक पेज पर ड्रॉ करवी स्टूडेंट, ये वस्तु खास नोट करी रखो। जे ऑनलाइन मोड जेने सिलेक्ट कर्यो छे प्रेक्टिकल सेशन माटे ते लोकोने पण खास सूचना छे के तमारे ए पीडीएफ तो लखवानी छे, तमारे डेली सबमिट करावानी छे। जे घरे बेसीने आ पीडीएफ सबमिट करावशे तेनुं सबमिशन 9 नवेम्बर थी लईने 11 नवेम्बर सुधी करवामां आवशे। अधरवाइज जेने पण पीडीएफ सबमिट नहीं करावी होय अने ऑनलाइन जेने मोड सिलेक्ट करेलो छे प्रेक्टिकल सेशन माटे ते स्टूडेंट ने खास याद रखो के विदाउट प्रेक्टिकल फाइल तमारू सबमिशन कम्प्लीट गणाशे नहीं, तो दरेक विद्यार्थी आनी नोट रखो। बीजू के अहींया तमे जे लैब में आवीने प्रेक्टिकल परफॉर्मन्स कर्या पछीनो जे टाइम वधे छे ए समयगाळामां दरेक विद्यार्थीओ खास याद राखे कि तमारी ऑनलाइन एग्जाम जे लेवानी छे जीटीयू द्वारा अथवा तो ऑफलाइन एग्जाम ले, बट जे कोई एमसीक्यू होय के शॉर्ट क्वेश्चन्स होय कोई पण टॉपिक थियरी नी अंदर तमने जे लेक्चर नी अंदर अहींया जे स्टडी करावामां आवे छे मारा सब्जेक्ट में के कोई भी सब्जेक्ट में के कोई पण फेकल्टी ना सब्जेक्ट में तमने आइडिया न आवतो होय, तमने ते टॉपिक में न समझ पड़ती होय तो अहीं लैब में जयरे प्रेक्टिकल सेशन में आओ त्यारे खास नोट करीने आओ कि मारे आ क्वेश्चन शीखवानो छे। कंईक तमे शीखशो, तमे कंईक कहशो तो अमने खबर पड़शे कि तमने शू प्रॉब्लम छे, तमे तैयारी बताशो तो अमे प्रॉब्लमनु सॉल्यूशन करीशुं। विद्यार्थीओ तो खास दरेकने मारी एक रिक्वेस्ट हती कि जे पण टॉपिक में तमने आइडिया न आयो होय अथवा तो जो तमे नहीं पूछो तो अमने एवुं समझी लेशुं अमे कि तमने बधुं ज आवडे छे, तो तमारे सारो एवो स्कोर करीने बतावो पड़शे, सारो एवो रिजल्ट लईने बतावो पड़शे, अधरवाइज तमने कंई ज नथी आवडतुं एवुं साबित थाय छे। तो इट मीन्स के तमे कंईक ने कंईक क्वेश्चन्स दरेक फेकल्टी पासे लईने जाओ कि मने आ नथी आवडतुं आ सब्जेक्टनी। तमे सपोज के डिझाइन सब्जेक्ट छे तो ऑटोमोबाइल कॉम्पोनंट डिझाइनमां स्टूडेंट खास याद रखजो के एनी अंदर न्यूमेरिकल बहु ज एक्जामनी अंदर आवता होय छे, न्यूमेरिकलनुं वेटेज वधारे होय छे, पण कदाच जो ऑनलाइन एग्जाम ले अने एमसीक्यू टाइप एग्जाम लेशे तो न्यूमेरिकलमांथी क्वेश्चन्स जे फॉर्म्युला होय छे डिझાઇનની અંદર દરેક ચેપ્ટરની જે ફોર્મ્યુલા હોય છે એ ફોર્મ્યુલામાંથી એમસીક્યુ ખાસ નીકળી શકે છે સ્ટુડન્ટ, તેના માટેના ખાસ તૈયારી બતાવું છું। જો ન સમજ પડતી હોય ડિઝાઇનની અંદર તો નીતિન સરને બે ઝિઝક તમારે કહેવાનું કે સર અમને આ ફોર્મ્યુલા નથી આવડતી શીખવાડો, તમને કોઈ ફેકલ્ટી ન પાડે શીખવાડવાની ના તો નહીં પાડે પણ લગભગ કોઈ ફેકલ્ટી તૈયારી ન બતાવે તો તમે મારી આગળ રજૂઆત કરી શકો છો કે સર મારે આ શીખવું છે, અમે અહીંયા શીખવાડવા માટે જ બેઠા છીએ, તમારો પ્રોબ્લેમ સોલ્વિંગ કરવા માટે બેઠા છે, એટલા માટે જ અહીંયા કોલેજમાં તમને બોલાવવાની શરૂઆત કરી છે જેથી કરીને તમારે થિયરિકલમાં જે પણ કંઈ ડાઉટ છે એ પણ ક્લિયર થતું રહે કે જોડે જોડે તમારું પ્રેક્ટિકલ સેશન દ્વારા તમારા દરેક પ્રેક્ટિકલ પરફોર્મન્સ પણ થતા રહે। હવે જોઈએ આપણે એ સબ્જેક્ટમાં સ્ટાર્ટિંગ સિસ્ટમની અંદર સ્ટુડન્ટ
તેની અંદર આપણે લાસ્ટ ટાઈમ ફંક્શન્સ જોયું હતું કે વોટ ઇઝ ધ ફંક્શન ઓફ સ્ટાર્ટિંગ સિસ્ટમ, તો કે એન્જિનને શરૂઆતમાં ક્રેન્કિંગ કરાવવા માટે સ્ટાર્ટિંગ સિસ્ટમની જરૂર પડે છે. નેસેસિટી ઓફ સ્ટાર્ટિંગ સિસ્ટમની શું હતી કે એન્જિનને રન કરાવવા માટે જરૂર પડે છે. બીજું કે જ્યારે પણ આપણે ઇગ્નિશન કી ઓન કરીએ છીએ ત્યારે ઇગ્નિશન સર્કિટને રન કરાવવા માટે પણ સ્ટાર્ટિંગ મોટરની જરૂર પડતી હોય છે. તો હવે વાત કરીએ આપણે કન્સ્ટ્રક્શનની. આજનો આપણો ક્વેશ્ચન સ્ટુડન્ટ એ રહેશે કે વર્કિંગ પ્રિન્સિપલ ઓફ સ્ટાર્ટિંગ મોટર, વર્કિંગ પ્રિન્સિપલ ઓફ સ્ટાર્ટિંગ મોટર જે જીટીયુ એક્ઝામની અંદર 4 માર્ક્સની અંદર ક્વેશ્ચન સ્ટુડન્ટ આવે છે, મોસ્ટ આઈએમપી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે. તો સૌથી પહેલાં સમજીએ કે વિચ પ્રિન્સિપલ વર્ક ઓન ધી સ્ટાર્ટિંગ મોટર. તો એ પ્રિન્સિપલનું નામિંગ છે રાઇટ હેન્ડ રૂલ, જમણા હાથનો નિયમ. કોનો છે? ફ્લેમિંગોનો. ફ્લેમિંગોનો રાઇટ હેન્ડ રૂલ ઉપર તમારી સ્ટાર્ટિંગ મોટર વર્ક કરતી હોય છે. રાઇટ સ્ટુડન્ટ, તો તમને એક વિડીયોના અંતમાં તમને એક વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા પણ તમને હું બતાવીશ કે સ્ટાર્ટિંગ મોટર કઈ રીતના વર્ક કરે છે, સ્ટાર્ટિંગ મોટરમાં કન્સ્ટ્રક્શન કેવું કેવું છે. તો અહીંયા જમણા હાથનો અંગૂઠો તમારે શું કહેવામાં આવશે ફ્લેમિંગનો, કે વોલ્ટેજ, કરંટ અને એની ડાયરેક્શન જો સરખી એકદમ ફ્લો કરવામાં આવે તો દરેક ડાયરેક્શનની અંદર જે વોલ્ટેજ પસાર કરવામાં આવે છે તે કે જ્યારે કરંટ ધરાવતા કંડક્ટરને, કરંટ પાસ કરતા કંડક્ટરને ચુંબકીય ક્ષેત્રમાં રાખવામાં આવે, એટલે કે મેગ્નેટિક ફ્લક્સના એરિયામાં એને રાખવામાં આવે કંડક્ટરને, ત્યારે તો કંડક્ટર મિકેનિકલ અને મિકેનિકલ ફોર્સ અનુભવે છે, એટલે કે એક ચુંબકીય બળ પેદા થાય છે. મેગ્નેટિક ફ્લક્સ, મેગ્નેટિક ફોર્સ, મિકેનિકલ ફોર્સ પ્રોડ્યુસ થાય છે અને તેની દિશા, તેની ડાયરેક્શન ફ્લેમિંગના રાઇટ હેન્ડ રૂલ ઉપર કામ કરતી હોય છે. તો આ વર્કિંગ પ્રિન્સિપલ છે સ્ટાર્ટિંગ મોટરનો કાર્ય સિદ્ધાંત છે, કે જેની અંદર કંડક્ટર યુ આકારનું આપેલું હોય છે. યુ આકારનું કંઈક આઉટ કંઈક કંડક્ટર હોય છે જેની બાજુ એન અને એસ બે ધ્રુવ આપેલા હોય છે. આ તમારે ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં રોટેટ થતું હશે. એ જ્યારે રોટેટ થાય તો તેની ઉપર શું આપેલા હોય છે સ્ટુડન્ટ? બંને બાજુ બ્રશ આપેલા હોય છે. તો કોમ્યુટેટર, બ્રશ આ દરેક પાર્ટ્સ ઇન્ક્લુડ થતા હોય છે સ્ટાર્ટિંગ મોટરમાં. તો વર્કિંગ પ્રિન્સિપલ તમને સમજાઈ ગયો. હવે વાત કરીએ કન્સ્ટ્રક્શનની. કન્સ્ટ્રક્શન ઓફ સ્ટાર્ટિંગ મોટર સ્ટુડન્ટ, એના કન્સ્ટ્રક્શનમાં જોઈએ તો કયા કયા પાર્ટ્સ આવે છે. તો સૌથી પહેલો પાર્ટ્સ જે છે તે છે કમ્યુટેટર, બીજો જે પાર્ટ છે તે છે બ્રશ, નેક્સ્ટ સોલેનોઇડ સ્વિચ, જેને આપણે બીજા કયા નામથી ઓળખીશું, રિલે પણ કહેવામાં આવે છે. નેક્સ્ટ કોમ્પોનન્ટની વાત કરીએ તો ફિલ્ડ વાઇન્ડિંગ, તો આટલા મેઇન કોમ્પોનન્ટનો ઇન્ક્લુડ કરવામાં આવે છે સ્ટાર્ટિંગ મોટરમાં. દરેક કોમ્પોનન્ટનું ફંક્શન્સ કઈ રીતના કામ કરે છે, સ્ટાર્ટિંગ મોટરની અંદર કઈ રીતના લગાવેલું હોય છે તે આપણે એક વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા સ્ટુડન્ટ સમજીએ તો કે કયો કોમ્પોનન્ટ કઈ રીતના લગાવેલો હોય છે. તો સ્ટુડન્ટ અહીંયા આપણે સમજીશું. હવે એક વિડીયો દ્વારા આપણે જોઈએ કે સ્ટાર્ટિંગ મોટરનો વર્કિંગ પ્રિન્સિપલ શું છે એન્ડ આ જે પાર્ટ્સ બધા છે તે કઈ જગ્યાએ ફિટ કરેલા હોય છે અને સ્ટાર્ટિંગ મોટર કઈ રીતના ફ્લાયવ્હીલને રન કરાવે છે. ક્રેન્ક કરાવવા માટે સ્ટાર્ટિંગ મોટરની જરૂર પડે છે. અહીંયા આપણે પ્રેઝન્ટેશનના માધ્યમથી એના રિયલ પાર્ટ્સ એન્ડ એનું રિયલ ફંક્શન શું હોય છે વ્હીકલમાં તે આપણે 3D એનિમેશન પ્રેઝન્ટેશનથી આપણે
સમજીશું. તો સૌથી પહેલા એ જોઈએ કે સ્ટાર્ટિંગ સિસ્ટમનો પર્પઝ વ્હીકલમાં શું હોય છે. દેન આપણે કોમ્પોનન્ટ ઓફ સ્ટાર્ટિંગ સિસ્ટમ, બેટરી છે, ઇગ્નિશન સ્વિચ છે, નેચરલ સેફ્ટી સ્વિચ છે, સ્ટાર્ટર રિલે છે, બેટરી કેબલ છે, સ્ટાર્ટર મોટર છે, તેન આપણે જોઈશું વર્કિંગ પ્રિન્સિપલ. તો સૌ પ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ સ્ટાર્ટિંગ મોટર. તો સ્ટાર્ટર મોટર ઇઝ અ ઇલેક્ટ્રિકલ મોટર ટુ રોટેટ યોર એન્જિન ઇન ઓર્ડર ટુ એલાઉ ધ સ્પાર્ક એન્ડ ફ્યુઅલ ઇન્જેક્શન સિસ્ટમ. એન્જિનને સ્ટાર્ટ કરવા માટે સ્ટાર્ટિંગ મોટરની જરૂર પડે છે. જે પ્રમાણે એન્જિન આપણે ઓર્ડર આપેલું હોય તે પ્રમાણે સ્પાર્ક કરવાનું કામ કરે છે. ટાઈપિકલી ધ સ્ટાર્ટર ઇઝ લાર્જર ઇલેક્ટ્રિકલ મોટર એન્ડ સ્ટાર્ટર ઇઝ કોઇલ માઉન્ટેડ ઓન ધ બોટમ ઓફ જનરલી ટુ ધ એન્ડ ઓફ શાફ્ટ. તેને માઉન્ટ કરેલી હોય છે એનો જે શાફ્ટ હોય છે એન્ડ એની ઉપર. સ્ટાર્ટર હેઝ ગિયર વિચ મેચ વિથ ધ લાર્જ ફ્લાયવીલ ગિયર. સ્ટાર્ટરનું જે ગિયર છે, અહીંયા તમને જે ગિયર દેખાવેલું છે તે ફ્લાયવીલ ગિયર સાથે એટેચ કરેલું હોય છે. એટલે કે સ્ટાર્ટિંગ મોટર સ્ટાર્ટ થાય એટલે ફ્લાયવીલને થોડાક ટાઈમ માટે ક્રેન્કિંગ કરે છે. હવે જોઈશું આપણે કોમ્પોનન્ટ ઓફ સ્ટાર્ટિંગ સિસ્ટમ. તો સૌ પ્રથમ આવશે બેટરી. તો બેટરી ઇઝ ઓલસો નોન એઝ ધ લીડ એસિડ સ્ટોર. બેટરી ઇઝ ઇલેક્ટ્રોકેમિકલ ડિવાઇસ ટુ પ્રોડ્યુસ ધ વોલ્ટેજ એન્ડ ડિલિવર ધ કરંટ. પ્રોડ્યુસ કરે છે વોલ્ટેજ અને કરંટ ડિલિવર કરે છે સ્ટાર્ટિંગ સિસ્ટમ માટે. ઓકે, ઇટ એન ઓટોમોટિક બેટરી વી કેન રિસર્વ ધ ઇલેક્ટ્રો એક્શન ધેર આર ધ રિચાર્જિંગ ધ બેટરી. બેટરીને આપણે સ્ટાર્ટ કરી સ્ટાર્ટિંગ મોટર સ્ટાર્ટ કરવા માટે એનો પર્પઝ માટે ઉપયોગ કરીએ છીએ. જે કરંટ સપ્લાય કરે છે સ્ટાર્ટર મોટરને, અને ધેન આફ્ટર ઇગ્નિશન સિસ્ટમ આપણે જ્યારે ક્રેન્કિંગ કરીએ એન્જિન ત્યારે સ્ટાર્ટિંગ મોટર વડે સ્ટાર્ટ થતું હોય છે. નેક્સ્ટ કોમ્પોનન્ટ જોઈએ ઇગ્નિશન સ્વિચ. ઇગ્નિશન સ્વિચ વડે આપણે જે ડ્રાઈવર હોય છે તે ઇગ્નિશન કી જ્યારે ઓન કરે તો ઇગ્નિશન સિસ્ટમ ઓપરેટ થાય છે. નેક્સ્ટ આપણે જોઈએ લોક. તો ઓલ સર્કિટ આર ઓપન, નો કરંટ સપ્લાય એન્ડ ધ સ્ટીયરિંગ વ્હીલ ઇઝ લોક એસ પોઝિશન. ઇન સમ કાર ધ ટ્રાન્સમિશન લીવર કેન નોટ મૂવ ઇન ધ પોઝિશન. એટલે કે જ્યારે લોક હોય છે સ્ટીયરિંગ વ્હીલ કે બધું, ત્યારે આપણે કોઈ ટ્રાન્સમિશન પાવર એની અંદર સપ્લાય થતો નથી. તો કોમ્પોનન્ટ આપણે જે સ્ટાર્ટિંગ મોટરના જોઈએ છીએ એની અંદર તમને જે કોમ્પોનન્ટ દેખાઈ રહ્યું છે તે છે લોકિંગ મિકેનિઝમ. નેક્સ્ટ જોઈએ ઓફ પોઝિશન. એની તો ઓલ સર્કિટ આર ઓપન બટ ધ સ્ટીયરિંગ વ્હીલ કેન બી ટર્નેડ એન્ડ ધ કી કેન નોટ બી એક્સટ્રેક્ટેડ. નેક્સ્ટ જોઈએ રન. રન પોઝિશન એની જોઈએ તો ઓલ સર્કિટ એક્સેપ્ટ ધ સ્ટાર્ટિંગ સર્કિટ આર ક્લોઝ. બધી સ્ટાર્ટિંગ સર્કિટ છે, બધી સર્કિટ બંધ હોય છે. હવે સ્ટાર્ટ જયારે કરીએ ત્યારે જે પાવર છે તે સપ્લાય થાય છે ઇગ્નિશન સર્કિટ માંથી સ્ટાર્ટિંગ મોટરમાં. ત્યારે સ્ટાર્ટિંગ મોટર ક્રેન્ક થાય છે. હવે પોઝિશન જોઈએ. ઇગ્નિશન સ્વિચ ઇઝ સ્પ્રિંગ લોડેડ સો દેટ ધ સ્ટાર્ટર ઇઝ નોટ એન્ગેજ વાઇલ ધ એન્ગેજ એન્જિન ઇઝ રનિંગ. એન્જિન જયારે એકવાર ક્રેન્ક થઈ ગયા પછી સ્ટાર્ટ થઈ જાય ત્યારે એની ડિસએંગેજ પોઝિશન થઈ જતી હોય છે. એસેસરીઝની અંદર વાત કરીએ તો પાવર ઇઝ સપ્લાય ટુ ધ ઓલ બટન બટ ધ ઇગ્નિશન એન્ડ સ્ટાર્ટ સર્કિટ. ધીસ એલાવ યુ ટુ પ્લે ધ રેડિયો વર્ક પાવર વિન્ડો એટસેટ્રા વાઇલ ધ એન્જિન ઇઝ નોટ રનિંગ. દેટ મીન્સ કે આપણે જ્યારે ઇગ્નિશન કી ઓન કરીએ ત્યારે આપણે બીજા બધા ઓક્ઝિલરી સિસ્ટમના પાર્ટ્સ આપણે ઓન કરી શકતા હોઈએ છીએ એન્જિન ચાલુ ન હોય તે છતાં બી. હવે બીજું આપણે આગળ નેક્સ્ટ કોમ્પોનન્ટની અંદર જોઈએ તો નેચરલ સેફ્ટી સ્વિચ. ધીસ સ્વિચ ઇઝ ઓપન ડિનાઇઝ કરંટ ટુ ધ સ્ટાર્ટર સર્કિટ વેન ધ ટ્રાન્સમિશન ઇઝ એની ગિયર બટ નેચરલ ઓર પાર્ક ઓન ધ ઓટોમેટિક ટ્રાન્સમિશન. એટલે કે જે ઓટોમેટિક ટ્રાન્સમિશનની અંદર તમે જુઓ છો ત્રણ પોઝિશન આપેલી હોય છે, ફોરવર્ડ, રિવર્સ અને ન્યુટ્રલ. તે વખતે જ્યારે ન્યુટ્રલ સેફ્ટી સ્વિચ જે હોય છે ત્યારે તમારું એન્જિન ક્રેન્કિંગ હોય છે બટ આગળની મૂવ ડાયરેક્શન જે પાવર ટ્રાન્સફર થતો હોય છે તે ટ્રાન્સફર ગિયરબોક્સ સુધી થતો હતો નથી. તેના માટે નેચરલ સેફ્ટી સ્વિચ આપેલી હોય છે. નેક્સ્ટ કોમ્પોનન્ટ જોઈએ સ્ટાર્ટિંગ સિસ્ટમની અંદર તો તે છે કે સ્ટાન્ડર્ડ ટ્રાન્સમિશન કંટ્રોલ અ લાર્જ સ્ટાર્ટર રિલે. તો આપણે સર્કિટમાં બોર્ડ ઉપર જે પ્રમાણે આપણે સમજ્યા કે સ્ટાર્ટર રિલેનું જે ફંક્શન હતું તે સ્મોલ એમાઉન્ટ ઓફ ઇલેક્ટ્રિક કરંટ જે હોય છે તે લાર્જ એમાઉન્ટ ઓફ કરંટની અંદર જતો હોય છે, જે પાસ થતો હોય છે તેને પ્રોટેક્શન સ્વિચ જેવું કામ કરતું હોય છે. તે એનું જે કેપેસિટી જે હોય છે 250 એમ્પિયર પ્લસ એની કેપેસિટી હોય છે. સ્ટાર્ટર રિલે ઇન્સ્ટોલ કરેલું છે સિરીઝ બિટવીન ધ બેટરી એન્ડ સ્ટાર્ટર. બેટરી અને સ્ટાર્ટિંગ વચ્ચે સિરીઝમાં એના સ્ટાર્ટર રિલે લગાવેલો હોય છે. નેક્સ્ટ આપણે કોમ્પોનન્ટ જોઈશું સ્ટાર્ટિંગ મોટરની અંદર.
બેટરી કેબલ, તો તમે જાણો છો સ્ટુડન્ટ કે બેટરી કેબલ પોઝિટિવ અને નેગેટિવ ટર્મિનલ ઉપર જે બેટરી કેબલ લગાડવામાં આવેલો હોય છે તે હાઇ ટેન્શન કેબલ વડે સ્ટાર્ટિંગ મોટરની અંદર પાસ કરવામાં આવતું હોય છે. બીકોઝ એનું કરંટ જે છે 250+ એમ્પિયર જેટલું એનું સ્ટાર્ટિંગ મોટરને ઓપરેટ કરવા માટે રિક્વાયર રહેતી હોય છે. તો જ્યારે આપણે સ્મોલ કેબલ બર્ન્સ જે જોશું ઇન્ડિકેટ હાઈ રેઝિસ્ટન્સ ઇન ધ હેવી કેબલ, કેર મસ્ટ બી ટેકન ટુ કીપ ધ બેટરી કેબલ એન્ડ ઓફ ટર્મિનલ ક્લીન એન્ડ ટાઈટ. જે લગાવવાની પોઝિશન છે એ ટાઈટ અને ક્લીન હોવી જોઈએ, તો આપણે સ્ટાર્ટિંગ મોટરને આઉટપુટ 100% આપણને મળી રહેશે. હવે મેઇન કોમ્પોનન્ટ આપણે સ્ટાર્ટર મોટરની વાત કરીએ, તો સ્ટાર્ટર મોટરના કન્સ્ટ્રક્શનની અંદર આપણે જોયું હતું કે કમ્યુટેટર, સોલેનોઇડ સ્વિચ છે, બ્રશ છે, રિલે છે, ફીલ્ડ વાઇન્ડિંગ છે. આ બધા જ કોમ્પોનન્ટનું સ્ટાર્ટિંગ મોટરની અંદર ઇન્વોલ્વ કરવામાં આવતો હોય છે. દરેકનું આપણે વન બાય વન ફંક્શન જોઈએ તો કમ્યુટેટર શું કામ કરે છે, તો કમ્યુટેટર ને આર્મેચરના વાઇન્ડિંગ સાથે કનેક્ટ કરેલું હોય છે, જે બેટરીનો કરંટ બ્રશ અને કોમ્પ્યુટર મારફતે વાઇન્ડિંગમાં આપવામાં આવતું હોય છે. હવે વર્કિંગ પ્રિન્સિપલ જોઈએ, ટુ મેક ધ એન્જિન સ્ટાર્ટ ઇટ મસ્ટ બી ટર્નેડ એટ સમ સ્પીડ સો ધેટ ધ સક ફ્યુઅલ એન્ડ એર ઇન ટુ ધ સિલિન્ડર એન્ડ કોમ્પ્રેસ ઇટ. તમે ટુ સ્ટ્રોક ફોર સ્ટ્રોક એન્જિનની અંદર સ્ટુડન્ટ આ વસ્તુ ભણી ચૂક્યા છો કે જ્યારે એન્જિનને ક્રેન્ક કરવામાં આવે છે ત્યારે સક્શન ડ્યુરિંગ ધ સક્શન સ્ટ્રોક ઇન પેટ્રોલ એન્જિન એર એન્ડ ફ્યુઅલ સક થાય છે, સિલિન્ડરમાં આવે છે, એન્ડ એન્ડ ઓફ ધ કોમ્પ્રેશન સ્ટ્રોક એન્ડ સ્ટાર્ટિંગ ઓફ ધ પાવર સ્ટ્રોક. જે કમ્પ્રેશન થયેલું ફ્યુઅલ હોય છે હાઈ ટેમ્પરેચર હાઈ પ્રેશર વાળું, તે ઇગ્નાઇટ થતું હોય છે અને એમાં કમ્બક્શન થઈને આપણને પાવર સ્ટ્રોક દરમિયાન પાવર મળતો હોય છે. તો ધ પાવરફુલ ઇલેક્ટ્રિકલ સ્ટાર્ટર મોટર ડઝ ધ ટર્નિંગ. ઇટ શાફ્ટ કેરીઝ અ સ્મોલ પિનિયન જે ગિયર વ્હીલ કહે છે, વિચ એન્ગેજ વિથ ધ લાર્જ ગિયર જે રિંગ ગિયર એરાઉન્ડ ધ રિમ ઓફ એન્જિન ફ્લાયવીલ. ફ્લાયવીલ સાથે જે લગાવેલું હોય છે જે મોટું ગિયર હોય છે તેને રિંગ ગિયર કહીશું. સ્મોલ પિનિયન જે ગિયર હોય છે તે સ્ટાર્ટિંગ મોટરના એન્ડ ઉપર શાફ્ટ ઉપર સાથે લગાવેલું હોય છે, એટલે કે સ્ટાર્ટિંગ મોટર જ્યારે ક્રેન્ક કરીશું ત્યારે તે પિનિયન રોટેટ કરશે અને પિનિયન દ્વારા તે રિંગ ગિયરને રોટેટ કરાવે છે, એટલે કે તે બેન્ડિક્સ ડ્રાઈવ તરીકે વર્તે છે. બેન્ડિક્સ ડ્રાઈવનું કામ હોય છે એન્જિનને એક વખત ક્રેન્કિંગ કરાવીને પછી ડિસએન્ગેજ થઈ જવાનું, એટલે કે બેન્ડિક્સ ડ્રાઈવ વડે આપણને એન્જિનને ક્રેન્ક થતું હોય છે. ફ્લાયવીલ તમારે રોટેટ થવાનું સ્ટાર્ટ થઈ જાય એટલે કે એન્જિન સ્ટાર્ટ થઈ જાય, પછી બેન્ડિક્સ ડ્રાઈવ જે હોય છે તે ડિસએન્ગેજ થઈ જતી હોય છે. તો આવી રીતના કંઈક વર્ક કરતી હોય છે. ફ્લેમિંગના રાઈટ હેન્ડ રૂલ ઉપર એનો વર્કિંગ પ્રિન્સિપલ છે સ્ટાર્ટિંગ મોટરનો, જે સ્ટાર્ટિંગ મોટરને સ્ટાર્ટ કરવા માટે હેવી ઇલેક્ટ્રિક કરંટની જરૂર પડતી હોય છે. એને કોઈ ઓર્ડિનરી ઓપરેટેડ સ્વિચ આપવાની કોઈ જરૂર નથી. ઇટ્સ નીડ ટુ લાર્જ સ્વિચ ટુ હેન્ડલ ધ હાઈ કરંટ. તે હાઈ કરંટને હેન્ડલ કરવા માટે એક સ્વિચની જરૂર પડતી હોય છે જેની અંદર સોલેનોઇડ સ્વિચ ખાસ કરીને ઉપયોગ કરવામાં આવે છે. સોલેનોઇડ સ્વિચમાં જોઈએ તો આ સ્વિચને સ્ટાર્ટર મોટર અને બેટરી વચ્ચે કનેક્ટ કરવામાં આવે છે. તો આવી રીતના વર્કિંગ પ્રિન્સિપલ છે સ્ટાર્ટિંગ મોટરનો. બેટરીનો હેવી કરંટ સ્ટાર્ટર મોટરમાં પહોંચાડવામાં તેમજ હેવી કેબલની લંબાઈ ઘટાડવા માટે સોલેનોઇડ સ્વિચનો ઉપયોગ કરવામાં આવે છે. સ્ટુડન્ટ નેક્સ્ટ આપણે જોઈશું હવે એનું વર્કિંગ પ્રિન્સિપલ, પછી જે એનું વર્કિંગ કરતો હોય છે એકચ્યુઅલી વર્કિંગ સ્ટાર્ટર મોટરનું કેવું હોય છે તે આપણે એક બીજા વિડીયોના માધ્યમથી જોઈશું. તેની અંદર તમને સમજાશે કે એકચ્યુઅલી હાઉ ટુ વર્ક ધ સ્ટાર્ટિંગ મોટર. સ્વાગત છે આપકા ધ ઓટોમોટિવ્સ મે ઓર આજ હમ બાત કરેંગે એન્જિનને સ્ટાર્ટ ક્રેન્ક કરવા માટે સ્ટાર્ટિંગ મોટર કઈ રીતના કામ કરે છે તે આની અંદર સમજીએ. તો વ્હીકલ કો સ્ટાર્ટ કરને કા જો કામ હે વો કરેગી સ્ટાર્ટિંગ સિસ્ટમ. तो अब अगर बात की जाए मेन फंडा की तो फंडा ये है कंडीशन के अंदर सबसे पहला जो ये मोटर के साथ एक छोटा सा मोटर पिनियन जो फ्लाईव्हील साथ अटैच कर लो हुआ है और फ्लाईव्हील ये रिंग गियर साथ वर्क छे. मोटर पिनियन जो गियर छे ते मोटर ना आउटपुट साफ साथ लगावेलो हुआ है. मोटर जरे रोटेट થશે ત્યારે મોટર પિનિયન રોટેટ થાય છે અને તેના દ્વારા ફ્લાઈવ્હીલ ને ક્રેન્કિંગ થતું હોય છે. બઢા કર એન્જિન જો હે વો સ્ટાર્ટ હો જાયેગા. તો ડ્રાઈવર અને ડ્રાઈવર અહીંયા બે ટાઈપની પોઝિશન હોય છે. ફ્લાઈવ્હીલ જે અરાઉન્ડ 2000 આરપીએમ એ જ્યારે રોટેટ થતું હોય છે ત્યારે જે પિનિયન જે હોય છે તેને ડેમેજ થવાનું ચાન્સીસ હોય છે. નેક્સ્ટ વી હવે
એક્ચ્યુઅલી વર્ક કઈ રીતના કરે છે તો એની અંદર તમે જોઈ શકો છો અહીંયા બ્રશ અને કોમ્યુટેટરનું કંઈક કન્સ્ટ્રક્શન સ્ટાર્ટિંગ મોટરમાં તમને દેખાઈ રહ્યું છે કે જ્યારે રોટેટ થાય એ બ્રશ અને કોમ્યુટેટર બ્રશની અંદર જ્યારે કરંટ પાસ કરવામાં આવે ત્યારે આર્મેચરની અંદર મેગ્નેટિક ફિલ્ડ જનરેટ થશે અને એ મેગ્નેટિક ફિલ્ડના લીધે જે હાઈ કરંટ વોલ્ટેજ જે પ્રોડ્યુસ થતો હોય છે તેના લીધે સ્ટાર્ટિંગ મોટર વર્ક થતી હોય છે. તો અહીંયા કન્સ્ટ્રક્શનમાં જોઈએ તો એની ફ્રેમ છે, પોલ્સ છે, વાઇન્ડિંગ સાથે લગાવેલું જોડેલું હોય છે. બેટરી નો કરંટ બ્રશ અને કોમ્યુટેટર મારફતે વાઇન્ડિંગમાં આપવામાં આવે છે. તમે અહીંયા સર્કિટમાં કનેક્ટ કરેલું છે તે તમે જોઈ શકો છો. કોમ્યુટેટર અનેક સેગમેન્ટમાં બનાવેલ હોવાથી તે દરેક આંટામાં બંને બ્રશમાં કોન્ટેક્ટમાં આપવામાં આવેલ હોય છે. આથી આર્મેચર એક જ ડાયરેક્શનની અંદર રોટેટ થતું હોય છે. આવી રીતના કોમ્યુટેટરનું કાર્ય બેટરીનો કરંટ આર્મેચરમાં આપવાનું અને પોલારિટી ચેન્જ કરવાનું રહેશે. નેક્સ્ટ આપણે જોઈએ સોલેનોઇડ સ્વિચ. જે સ્ટાર્ટર રિલે પણ આપણે કહીશું તો એનું ફંક્શન આપણે જોઈએ તો કે આ સ્વિચને સ્ટાર્ટર મોટર અને બેટરી વચ્ચે જોડવામાં આવે છે. બેટરીનો કરંટ સોલેનોઇડ સ્વિચમાં વાઇન્ડિંગમાં પસાર થવાથી ઇલેક્ટ્રોમેગ્નેટિક બને છે, જેથી પ્લન્જર ખેંચાય છે અને સ્ટાર્ટિંગ સર્કિટમાં મુખ્ય ટર્મિનલ સાથે કનેક્ટ થાય છે. આમ બેટરીનો હેવી કરંટ સ્ટાર્ટિંગ મોટરમાં પહોંચાડવા તેમજ હેવી કેબલની લંબાઈ ઘટાડવા માટે સોલેનોઇડ સ્વિચનો યુઝ કરવામાં આવે છે. ચારો કે ચારો પોલ હે વો બન જાયેંગે. તમે અહીંયા જોઈ શકો છો કરંટ જે પાસ થાય છે દરેક પોલની અંદર વન બાય વન કરંટ પાસ થતો હોય છે. વચ્ચે કોમ્યુટેટર અને આર્મેચર ઉપર કઈ રીતના કરંટ પ્રોડ્યુસ થાય છે તે બી તમે અહીંયા વર્કિંગ હવે જોઈએ. દરેક પાર્ટમાંથી કઈ રીતના સપ્લાય કરવામાં આવે છે. વેનેવર ટુ સ્ટાર્ટ ધ એન્જિન, સ્ટાર્ટ જ્યારે એન્જિન કરીએ ઇગ્નિશન સ્વિચ આપણે ઓન કરીશું ત્યારે જે બેટરીનું કનેક્શન હોય છે ઇગ્નિશન સ્વિચ દ્વારા, એટલે કે જ્યારે સ્વિચ ઓન કરીશું ત્યારે સર્કિટ ક્લોઝ થશે. નેચરલ જે સ્વિચ આપેલું હોય છે તે ડાયરેક્ટ સ્ટાર્ટિંગ મોટરની અંદર ડ્રાઇવ આપણને મળતી રહેશે. તો કોન્ટેક્ટ હોંગે ફિલ્ડ વાઇન્ડિંગ બેઝિક કન્સ્ટ્રક્શન અને એનું સર્કિટ ડાયાગ્રામ તમે અહીંયા સ્ટુડન્ટ જોઈ શકો છો. અંદરનું કન્સ્ટ્રક્શન તમને સ્ટાર્ટિંગ મોટરનું બતાવું તો આવી રીતના જે કરંટ પાસ થાય છે એના લીધે જે સ્ટાર્ટિંગ મોટર રોટેટ થાય છે. સ્ટાર્ટિંગ મોટરના આઉટપુટ શાફ્ટ ઉપર એક પિનિયન લગાવેલું છે અને પિનિયન દ્વારા ફ્લાયવ્હીલને ક્રેન્ક કરાવવામાં આવે છે. આવી રીતના સ્ટુડન્ટ વર્ક કરતી હોય છે સ્ટાર્ટિંગ મોટર. તો આપણે 3D એનિમેશન પ્રેઝન્ટેશન દ્વારા સમજ્યા કે હાઉ ટુ વર્ક ધ સ્ટાર્ટિંગ સિસ્ટમ.